સતત વિકાસની હરણફાળ ભરી રહેલા સુરત શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તેમજ લોકોને ઝડપી ન્યાય મળી રહે તે માટે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે નવીનપાલ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરાયું હતું. મંત્રીશ્રીના હસ્તે ટ્રાફિક એપ્લિકેશનનું પણ લોન્ચિંગ તેમજ ગુડ મોર્નિંગ સુરત પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. અડાજણ પોલીસ સ્ટેશનમાં 4 લાખની વસ્તી હતી, જેમાંથી પાલ પોલીસ સ્ટેશન અલગ થવાથી 1.75 લાખ જેટલી પાલ વિસ્તારની જનતાને નવા પોલીસ સ્ટેશનનો લાભ મળશે. આ પાલ પોલીસ સ્ટેશનમાં ઉમરા બ્રિજથી પાલગામ વોકવેની, પાલનપુર નહેરથી સાંતવન સર્કલ, ગૌરવપથ રોડથી બેસાણ સુએજ પ્લાન સુધીના પશ્ચિમ તરફના હજીરા સાયણ હાઈવે તથા દક્ષિણ તરફ ભાટાગામ ખાડી અને ભાટાગામનો સમાવેશ થાય છે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે પોલીસ સ્ટેશન બનવાથી પાલ વિસ્તારના લોકોને ત્વરિત અને સરળ સુગમ પોલીસ સેવાઓ અને ન્યાય મળશે. શહેરમાં 5000 પોલીસ જવાનોએ 1 લાખ ગણેશજીની પ્રતિમાઓનું કોઈ વાત કે વિવાદ વિના ટ્રાફિકની સુદૃઢ વ્યવસ્થા કરીને શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન શક્ય બનાવવા બદલ પોલીસની કામગીરીને બિરદાવી હતી. ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.